ફ્રેન્ડ્સ, વેલકમ ટુ DoYummy। આજે આપણે બનાવીશું ગુજરાતીઓની મનપસંદ વાનગી હાંડવો। હાંડવો બહુ જ સરળતાથી બની જાય છે અને ખાવામાં પણ બહુ જ સ્વાદિષ્ટ હોય છે। બાળકો અને મોટાને બહુ જ પસંદ આવે છે। જો તમે પહેલીવાર વિડીયો જુઓ છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ DoYummy ફોર મોર યમી રેસિપીઝ। તો ચાલો આપણે બનાવીએ હાંડવો। અહીં આપણે એક મોટી વાટકી ચોખા અને એક નાની વાટકી ચણાની દાળ લીધેલી છે। હવે બંનેને આપણે થોડું કરકરું પીસી લેશું। અહીં આપણે 4 કપ લોટ લીધેલો છે। એમાં આપણે 1 કપ છાશ ઉમેરીશું અને 1 કપ પાણી ઉમેરી મિક્સ કરી લેશું। હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું। અહીં મિશ્રણની કન્સિસ્ટન્સી આપણે થોડી થીક રાખીશું। હવે મિશ્રણને ઢાંકીને આખી રાત આથો આવે એટલા માટે મૂકી દઈશું। તમે જોઈ શકો છો કે આથો આવી ગયો છે। હવે આપણે મિશ્રણને બરાબર હલાવી લઈશું। હવે આપણે મિશ્રણને એક બાઉલમાં કાઢી લેશું। તેમાં આપણે ઉમેરીશું 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી ખમણેલું આદું, 2 ઝીણા સમારેલા મરચાં, 1 નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી, 1 નાની વાટકી ખમણેલું ગાજર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 6 ચમચી ખાંડ ઉમેરીશું। ખાંડ તમારા સ્વાદ અનુસાર ઓછી અથવા તો વધારે લઈ શકો છો। 1 ચપટી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ખાવાનો સોડા, ઝીણી સમારેલી કોથમરી, થોડા કડી પત્તા, અડધો કપ તેલ ઉમેરીશું। હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે મોલ્ડને તેલથી ગ્રીસ કરી લઈશું જેથી હાંડવો વ્યવસ્થિત રીતે મોલ્ડમાંથી નીકળી જાય। હવે મિશ્રણને મોલ્ડમાં નાખીશું। મોલ્ડને આપણે અડધું જ ભરીશું જેથી આપણો હાંડવો ફૂલાઈને બહાર ન આવે। હવે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું। હવે જારી લગાવી અને મોલ્ડને સ્ટીમરમાં મૂકી દઈશું। હવે સ્ટીમર બંધ કરીને 20 થી 25 મિનિટ માટે પાકવા દઈશું। હવે ચાકુની મદદથી ચેક કરી લેશી કે હાંડવો વ્યવસ્થિત પાકી ગયો છે કે નહીં। તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પાકી ગયો છે।
હવે ચાકુની મદદથી કિનારી અલગ કરી લેશું. હવે ક્લિપ ખોલી હાંડવો કાઢી લેશું. હવે આપણે હાંડવા માટે વઘાર કરી લઈએ. અહીં આપણે 1/4 કપ તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચપટી હિંગ ઉમેરીશું, થોડા કડી પત્તા ઉમેરીશું, 1 ચમચી તલ ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરી મિક્સ કરી લઈશું. એક પેનમાં થોડું તેલ લઈ લેશું. હવે આપણે હાંડવાને પેન પર મૂકીશું. આપણે જે વઘાર કરેલો છે તેને હાંડવા પર ફેલાવી દઈશું. હવે આપણો હાંડવો નીચેથી થોડો ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે પકાવી લઈશું. આપણો હાંડવો ખાવા માટે એકદમ તૈયાર છે. દોસ્તો, તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ શેર કરજો.